નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 28મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર। સૌથી પહેલા તમને જણાવી દઉં કે આપણા એપ્લિકેશનની અંદર છે રક્ષાબંધનની ઓફર શરૂ થઈ ગઈ છે। તમે પ્લે સ્ટોરમાં જઈ અને હાર્દિક સર એકેડમી લખશો તો પણ આપણી એપ્લિકેશન મળી જશે અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે। તો રક્ષાબંધનની ઓફર મેળવવા માટે શું કરવાનું, સૌથી પહેલા તો તમને જણાવી દઉં જેટલા પણ આપણા કોર્સિસ ચાલે છે અત્યારે એપ્લિકેશનમાં એ બધામાં 50% લેસ થઈ જશે આ ઓફરની અંતર્ગત। તો રેગ્યુલર પ્રાઇસ જે પણ છે બરાબર એ એની જગ્યાએ રહી તમે માત્ર તમારે શું કરવાનું છે ખબર છે, આ રક્ષાબંધનનું એક કૂપન તમને દરેક કોર્સની અંદર જશો, ઓકે, તો આ રક્ષાબંધનનું એક કૂપન જોવા મળશે તમને। કૂપન ઉપર ક્લિક કરશો એટલે પ્રાઇસ સીધી 50% ઘટી જશે। આ ઓફર ક્યાં સુધી વેલિડ છે તો કે 31 ઓગસ્ટ સુધી। 30 તારીખે રક્ષાબંધન છે, કદાચ 30 તારીખે તમે કદાચ વ્યસ્ત હોવ, ઓકે, રક્ષાબંધનનો તહેવાર છે તો કદાચ તહેવારની ઉજવણીના સંદર્ભમાં ક્યાંક ને ક્યાંક કોઈક લોકો વ્યસ્ત હોય, ઓકે, અથવા તો પોતાની બહેનોને મળવા ગયા હોય, ઓકે, અથવા તો બહેનો હોય તો એ પોતાના ભાઈને મળવા ગઈ હોય, તો એ કારણોથી છે કદાચ 30 તારીખ સુધીમાં તમે કોર્સ ના લઈ શકતા હોય તો 31 તારીખ સુધી છે બરાબર આપણે આ ઓફર રાખી છે। 31 તારીખે રાત્રે 12 વાગ્યા સુધી આ ઓફર ચાલવાની છે, ક્લિયર। તો તમને 50%નું ડિસ્કાઉન્ટ મળશે। પછી એ કોર્સ 100 રૂપિયાનો હોય કે પછી 1500 રૂપિયાનો, ક્લિયર। તો તમને સીધું 50%નું ડિસ્કાઉન્ટ મળી જશે। 100 રૂપિયાનો કોર્સ હશે તો તમને આ રક્ષાબંધન લખેલા કૂપન ઉપર ક્લિક કરશો તો 50 રૂપિયામાં પડશે। 1500 રૂપિયાનો કે 1600 રૂપિયાનો કોર્સ હશે તો સીધું 800 રૂપિયા થઈ જશે, ક્લિયર। તો તમારે છે માત્ર કૂપન ઉપર ક્લિક કરવાનું છે, દરેક કોર્સની અંદર જશો એટલે તમને કૂપન લખેલા દેખાશે। બાકી કરંટ અફેરના કોર્સ છે, ઓકે, રેગ્યુલર આપણો, તો એના કરંટ અફેરના કોર્સની ઈ બુક્સ, પીડીએફ ને એ બધું તમે મેળવી શકો છો। આમાં પણ તમને એ ઓફર મળી જશે, ક્લિયર। તો અત્યારે 499 રેગ્યુલર પ્રાઇસ ચાલે છે 6 મહિના માટે। તો તમે આ કોર્સ લેશો અત્યારે તમને 4-5 દિવસ માટે 250 રૂપિયામાં પડશે। જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ શકે છે। બાકી કંડક્ટરની, ડ્રાઈવરની ભરતીનો પણ કોર્સ ચાલે છે, આમાં પણ તમને 50% ડિસ્કાઉન્ટ થઈ જશે। આ રેગ્યુલર પ્રાઇસ 1599 રૂપિયા જે તમને દેખાય છે એની જગ્યાએ તમને 800 રૂપિયામાં પડશે। જેમને લેવું છે વહેલી તકે લઈ શકે છે। શરૂ કરીએ આજનો વિડીયો 28મી ઓગસ્ટના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે હાલમાં જ ઉદ્ગમ પોર્ટલ છે, આ પોર્ટલનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો પોર્ટલનું લોન્ચિંગ કર્યું છે આરબીઆઈ દ્વારા। આરબીઆઈ છે એના અત્યારે 25મા ગવર્નર કોણ છે તો કે 25મા ગવર્નર છે શક્તિકાંત દાસ, ઓકે, તો આમને પણ યાદ રાખીશું। આરબીઆઈ ના 25મા ગવર્નર છે, ઓકે, અને એમને ગવર્નર ઓફ ધ યર એનો પુરસ્કાર પણ મળ્યો છે। ગવર્નર ઓફ ધ યર નો પુરસ્કાર પણ મળેલો છે કોને તો કે શક્તિકાંત દાસને, ઓકે। થોડીક વાતો આરબીઆઈ ની કરી લઈએ, ઓકે। તો આરબીઆઈ છે બરાબર, આરબીઆઈ ની સ્થાપના ક્યારે થઈ હતી? આરબીઆઈ ની સ્થાપના થઈ હતી 1 એપ્રિલ 1935। એનું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું એવું પૂછે, ઓકે, શું થયું તો કે રાષ્ટ્રીયકરણ। આ આરબીઆઈ નું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું તો કે 1 જાન્યુઆરી 1949 ના રોજ એનું રાષ્ટ્રીયકરણ થયેલું છે, ક્લિયર। આ 2 પોઈન્ટ આરબીઆઈ ના સંદર્ભમાં યાદ રાખશું। આરબીઆઈ નું મુખ્ય મથક ક્યાં છે તો કે મુંબઈમાં છે, બરાબર, મુંબઈ મહારાષ્ટ્રમાં આવેલું, મહારાષ્ટ્રના મુંબઈમાં એનું મુખ્ય મથક છે। અહીંયા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે એને ઉદ્ગમ પોર્ટલ શરૂ કર્યું છે, ઓકે, શેના માટે છે તો કે અનક્લેમ ડિપોઝિટ છે, ઓકે, એને વ્યક્તિઓ સુધી પહોંચાડવા માટે છે અથવા તો એના આંકડાઓ મેળવવા માટે છે। તો અનક્લેમ, આનું પૂરું નામ થાય છે ઉદ્ગમ પોર્ટલનું અનક્લેમ ડિપોઝિટ ગેટવે ટુ એક્સેસ ઇન્ફોર્મેશન। એટલે આ અનક્લેમ ડિપોઝિટ પેલા તો કોને કહેવાય એ સમજી લઈએ। તો અનક્લેમ ડિપોઝિટ કોને કહેવાય કે 10 વર્ષથી વધુ સમય સુધી કોઈ ખાતામાં રકમ જમા પડી હોય અને કોઈ પણ પ્રકારના ટ્રાન્ઝેક્શન ના થયેલા હોય। તમારું માની લો કે ઘણા લોકો એવા હોય કે દરેક બેંકની અંદર ખાતું રાખતા હોય, એક્સિસમાં રાખે, એચડીએફસીમાં રાખે, એસબીઆઈમાં રાખે, બેંક ઓફ બરોડામાં રાખે, બધી બેંકો છે બરાબર એમાં ખાતા રાખે। પછી ઘણી વખત શું થાય કે 10-15 વર્ષ વીતી જાય ને તો પણ એમાં લાખ રૂપિયા જમા રાખી દીધા હોય આમને, ઓકે, તો એ જમા ને જમા આમને પડ્યા રહ્યા હોય, કોઈ પણ પ્રકારના ટ્રાન્ઝેક્શન ના થયા હોય, ક્લિયર। તો એવી કેટલી રકમ છે જે આરબીઆઈ ટ્રેસ કરી છે? તો આરબીઆઈ ના એક આંકડા પ્રમાણે 35,000 કરોડ રૂપિયાની આવી અનક્લેમ ડિપોઝિટ છે કે જ્યાં ટ્રાન્ઝેક્શન થયા જ નથી ઘણા લાંબા સમયથી, ઓકે, અથવા તો કોઈ એવા વ્યક્તિ છે કે જેની આગળ પાછળ કોઈ નથી, ક્લિયર। તો એમના ખાતાની અંદર પૈસા જમા પડેલા છે, હવે એ વ્યક્તિનું નિધન થઈ ગયું છે, ઓકે, તો એમના જે
વારસદારો હોય એમના સુધી પણ આ રકમ પહોંચાડવામાં આવશે. બની શકે કે એમના વારસદારોને પણ ખબર ના હોય, અથવા તો કોઈ વારસદાર નથી તો એમના કોઈક રિલેટિવ છે એમના થ્રુ એમનો કંઈક કોન્ટેક્ટ કરવામાં આવશે અને પછી એ ડિપોઝિટ છે એને ટ્રેસ કરીને સંબંધિત વ્યક્તિ સુધી પહોંચાડવામાં આવશે. ક્લિયર? તો આ અનક્લેમ ડિપોઝિટના ટ્રેકિંગ માટે એક આરબીઆઈ અભિયાન શરૂ કર્યું હતું, 100 ડેઝ 100 પેજ. ક્લિયર? તો આ કેના માટે હતું? અનક્લેમ ડિપોઝિટના ટ્રેકિંગ માટે હતું. બરાબર, બધી બેંકોને કીધું હતું કે તમારી બેંકોમાં અનક્લેમ ડિપોઝિટ હોય. અનક્લેમ ડિપોઝિટની વ્યાખ્યા શું એ પણ આપી દીધી, તો કે 10 વર્ષ સુધી કોઈ પણ રકમ છે જમા હોય, એકને એક આંકડો બોલતો હોય, ટ્રાન્ઝેક્શન કોઈ પણ ના થયેલા હોય, તો એવી ડિપોઝિટને શું કહેશું? અનક્લેમ ડિપોઝિટ. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે જે તમારે યાદ રાખવાનું છે. અનક્લેમ ડિપોઝિટ કઈ બેંકમાં સૌથી વધારે જોવા મળી હતી? તો કે બેંક ઓફ ઇન્ડિયામાં. આ પણ યાદ રાખજો. ક્લિયર? આ બધા પોઈન્ટ છે પરીક્ષાની દ્રષ્ટિએ તમને ઉપયોગી બનશે. ચલો, ફીબા પુરુષ ક્રિકેટ નહીં, ફીબામાં ક્રિકેટ ના આવે, બરાબર. ફીબા પુરુષ વર્લ્ડ કપ છે, ઓકે, એનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? ક્લિયર? તો ફીબા પુરુષ વર્લ્ડ કપ છે, ઓકે, એનું આયોજન કુલ 3 દેશો મળીને કરશે. આ 3 દેશો કયા કયા છે? એક તો જાપાન છે, ઇન્ડોનેશિયા છે અને ફિલિપાઇન્સ છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. જાપાન, ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ છે, ત્રણેય મળીને આનું આયોજન કરવાના છે. ક્લિયર? તો ફીબા પુરુષ ક્રિકેટ વર્લ્ડ કપ છે 3 દેશો મળીને કરશે, જાપાન, ઇન્ડોનેશિયા અને ફિલિપાઇન્સ. ફીબાનું પૂરું નામ પૂછી શકે છે, ઇન્ટરનેશનલ બાસ્કેટબોલ ફેડરેશન. સ્થાપના 1932માં થઈ હતી એની. મુખ્ય મથક એનું સ્વિટ્ઝરલેન્ડના મીઝ શહેરમાં આવેલું છે. બરાબર, સ્પેલિંગ એનો થાય MIES. મીઝ શહેરની અંદર આવેલું છે. ઓકે, આ ઉપરાંત થોડુંક ફિલિપાઇન્સની વાત કરું, એક પોઈન્ટ અગત્યનો છે. ફિલિપાઇન્સે સતારિયા 1 નામનો એક સેટેલાઇટ લોન્ચ કર્યો હતો. કોની મદદથી? તો કે સ્પેસએક્સની મદદથી. ફાલ્કોન 9 નામનું રોકેટ છે એમણે યુઝ કર્યું હતું આ માટે. ઓકે, ઉપરાંત ઇન્ડોનેશિયાની વાત કરી લઈએ. ઇન્ડોનેશિયા ઓપન છે, આ ટુર્નામેન્ટ હમણાં જ થઈ હતી. એમાં સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટીની જોડીએ છે ગોલ્ડ મેળવેલો છે. તો પુરુષ ડબલમાં એમણે ગોલ્ડ મેળવેલો છે. ઇન્ડોનેશિયા શાના કારણે ચર્ચામાં હતું? બીજા તો કે કોમોડો એક્સરસાઇઝ થઈ હતી, જે ભારતનું સાતપુડા નામનું એક જહાજ છે એને એમાં ભાગ લીધો હતો કોમોડો એક્સરસાઇઝની અંદર. ક્લિયર? બાકી ઇન્ડોનેશિયા છે એનો હમણાં જ સ્વતંત્રતા દિવસ થયો 17મી ઓગસ્ટે. ક્લિયર? તો આ પણ પોઈન્ટ યાદ રાખશું. ઇન્ડોનેશિયામાં ડચ લોકોનું શાસન હતું અને બાકી ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તા છે. ઓકે, અને જકાર્તાથી છે હવે આવનારો જે એનો સ્વતંત્રતા દિવસ આવશે 17 ઓગસ્ટ 2024માં. 17 ઓગસ્ટ 24માં એમના ત્યાંના જે પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિ હોય એમણે એવું કીધું છે કે ભાઈ 17 ઓગસ્ટ 2024 સુધીમાં જકાર્તાથી પોતાની કેપિટલ ક્યાં શિફ્ટ કરશે? તો કે નુસાન્ત્રા ખાતે શિફ્ટ કરી નાખશે. ક્લિયર? ચલો નેક્સ્ટ વાત કરીએ હવે. હાલમાં જ કઈ કંપની દ્વારા અગ્નિબાણ સોર્ટેડ નામના રોકેટ લોન્ચ વ્હીકલને આંધ્રપ્રદેશ ખાતેથી લોન્ચ કરવામાં આવ્યું છે? સોર્ટેડ. ઓકે, સોર્ટેડ નામનું એક રોકેટ લોન્ચ વ્હીકલ છે. ઓકે, અગ્નિબાણ સોર્ટેડ નામનું. એને કઈ કંપનીએ લોન્ચ કર્યું છે? તો કે અગ્નિકુલ કોસ્મોસ. અગ્નિકુલ કોસ્મોસ નામની કંપની છે જેણે આ લોન્ચ કર્યું છે. ક્લિયર? તો અત્યાર સુધી આપણે GSLV, PSLV આવા જ બધા રોકેટોના નામ સાંભળતા હતા. ઓકે, તો હવે આપણે નવું રોકેટ લોન્ચ વ્હીકલ મળ્યું છે અહીંયા, અગ્નિબાણ સોર્ટેડ નામનું. તો એને લોન્ચિંગ કરવાનું છે. ક્યાંથી કર્યું છે? તો કે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે આવેલા સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી લોન્ચ કર્યું છે. ક્લિયર? તો અગ્નિકુલ કોસ્મોસ છે એમણે આ લોન્ચ કર્યું છે. રોકેટ લોન્ચ વ્હીકલનું નામ યાદ રાખશું, અગ્નિબાણ સોર્ટેડ. ઓકે, બાકી વાત કરું તો આની અંદર જે છે રોકેટ ફિટ કરવામાં આવ્યું છે. ઓકે, રોકેટ લોન્ચ વ્હીકલની અંદર જે રોકેટ છે આ રોકેટનું નામ છે અગ્નિબાણ. ઓકે, અને આ રોકેટની અંદર જે એન્જિન છે, ઓકે, એન્જિન, ઓકે, તો એન્જિનનું નામ શું છે? અગ્નિલેટ. અને આ ભારતનું સૌથી પહેલું અગ્નિલેટ છે, ભારતનું સૌથી પહેલું 3D પ્રિન્ટેડ રોકેટ એન્જિન છે. તો એને પણ યાદ રાખીશું. ક્લિયર? બાયોડાયવર્સિટી એટલાસ ઓફ માયમ વિલેજ, આનું લોન્ચિંગ કયા રાજ્ય દ્વારા કરવામાં આવ્યું છે? તો બાયોડાયવર્સિટી એટલાસ ઓફ માયમ વિલેજ. ઓકે, માયમ વિલેજ છે એક પ્રકારનું બાયોડાયવર્સિટી હેરિટેજ વિલેજ હોય છે. તો એ ગોવાએ શરૂ કર્યું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ક્લિયર? તો હાલમાં જ છે આ બાયોડાયવર્સિટી એટલાસ ઓફ માયમ વિલેજ છે એનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો કે ગોવાની સરકારે. ગોવાના મુખ્યમંત્રી છે અહીંયા પ્રમોદ સાવંત. બરાબર, તો એમના દ્વારા
એમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ ગોવાના મુખ્યમંત્રી છે. બાકી ગોવા છે પશ્ચિમ ઘાટનું બાયોડાયવર્સિટી હેરિટેજ સ્થળ પણ છે અને ગોવાની અંદર છે એ 37માં નેશનલ ગેમ્સના આયોજન થશે અને એના માટે મેસ્કોટ છે એ શું છે તો કે મોગા છે. મોગા છે ગોર નામનું એક પ્રકારનું પ્રાણી છે. ઓકે, જે ભેંસ જેવું દેખાય પણ ભેંસ નથી, બરાબર. ગોર નામનું એક પ્રાણી છે, નામ છે એનું મોગા. 37માં નેશનલ ગેમ્સ માટે મેસ્કોટ છે. 36માં નેશનલ ગેમ્સ છે, ઓકે, એ ક્યાં થયા હતા? ગુજરાતમાં થયા હતા. એની પહેલાના 35માં હતા એ કેરળમાં થયા હતા, બરાબર. તો આ ખાસ યાદ રાખીશું. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ કોના દ્વારા ફ્લડ વોચ એપનું લોન્ચિંગ કરવામાં આવેલું છે? ઓપ્શન તમને આપેલા છે, આમાંથી આ બે મળતા આવતા ઓપ્શન છે. રાષ્ટ્રીય જલ આયોગ જેવો કોઈ આયોગ જ નથી, પહેલી વાત તો એ. કેન્દ્રીય જળ આયોગ દ્વારા આનું લોન્ચિંગ કરવામાં આવેલું છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે કેન્દ્રીય જળ આયોગ દ્વારા છે આ ફ્લડ વોચ એપનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ કેન્દ્રીય જળ આયોગ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો કે જળ શક્તિ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. તેના મંત્રી કોણ છે? તો કે ગજેન્દ્ર સિંહ શેખાવત. આને પણ યાદ રાખીશું. ક્લિયર? બાકી આની અંદર છે કુલ 4 પ્રકારની એલર્ટ આપવામાં આવશે. ગ્રીન એલર્ટ કોઈ પણ બધી વસ્તુ નોર્મલ હાલતી હોય તો. યલો એલર્ટ છે નોર્મલ થી થોડુંક વધારે કઠિન હોય તો. ઓકે, ઓરેન્જ એલર્ટ ક્યારે આપવામાં આવશે? સિવિયર પરિસ્થિતિ હોય તો, પૂર આવવાના હશે તો ત્યારે એ એલર્ટ. અને રેડ એટલે એક્સ્ટ્રીમ એલર્ટ, એટલે કે બહુ ભયાનક પૂર આવવાનું હશે ત્યારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવશે, એક્સ્ટ્રીમ એલર્ટ આપવામાં આવશે. ક્લિયર? તો આ બધી વસ્તુ યાદ રાખવાની થાય. બાકી જળ શક્તિ મંત્રાલય છે એમણે જળ પુરસ્કારો જાહેર કર્યા હતા, રાષ્ટ્રીય જળ પુરસ્કારો, એના લીધે ચર્ચામાં રહ્યું હતું. જેમાં શ્રેષ્ઠ રાજ્ય છે મધ્યપ્રદેશ હતું, શ્રેષ્ઠ જિલ્લો છે ગંજામ જિલ્લો હતો ઓડિશાનો, શ્રેષ્ઠ ગ્રામ પંચાયત જગન્નાથપુરમ હતી. આ ક્યાં આવેલી છે? યાદ રાખજો, તમિલનાડુ. આ માત્ર પીડીએફ વાંચે તો એને બધી આ બધી ખબર ના હોય પાછી. શ્રેષ્ઠ નગર નિગમ છે તો કે એ કયું છે? તો કે ચંદીગઢ. એને પણ યાદ રાખીશું. હાલમાં જ આપવામાં આવેલ જાણકારી પ્રમાણે ભારતે આર્મી 2023 ધ 9th મિલિટરી ટેકનિકલ ફોરમ એમાં પેવેલિયનની સ્થાપના કરી છે. આનું આયોજન કયા દેશ દ્વારા કરવામાં આવશે? તો આનું આયોજન છે, અહીંયા ઓપ્શન ફેંકી નાખીએ આપણે. રશિયા આપી દઉં, ઓકે, અમેરિકા આપી દઉં, ઓકે, પછી જાપાન આપી દઉં, અને હજી એક આપી દઉં તમને, ઓમાન. ઓકે, તો આમાંથી આયોજન કોણ કરશે? આયોજન કરશે રશિયા. ઓકે, આન્સર આવશે રશિયા. હાલમાં જ છે આ આર્મી 2023 ધ 9th મિલિટરી ટેકનિકલ ફોરમ એમાં પેવેલિયનની સ્થાપના ભારતે કરી છે. ઓકે, કેટલામી આવૃત્તિ છે 2023ના રોજ આની? એવું પણ પૂછે તો એ 9મી આવૃત્તિ છે. અને આનું આયોજન કોણ કરશે એવું પૂછે તો એ રશિયા આયોજન કરવાનું છે. રશિયાની અંદર ભારતના રાજદૂત અત્યારે કોણ છે? પવન કપૂર છે. રશિયાએ હમણાં જ એક લુના 25 નામનું મિશન લોન્ચ કર્યું હતું અને એ મિશન છે એ ફેલ ગયું. આની પહેલા લુના 24 પણ એમણે લોન્ચ કર્યું હતું, એ મિશન પણ ફેલ ગયું હતું. આ લુના 24 નામનું મિશન એણે બહુ પહેલા લોન્ચ કર્યું હતું 1976માં, તો એ પણ ફેલ ગયેલું. હાલમાં જ ચર્ચામાં રહેલ ટ્રાઇટન દ્વીપ છે આ કયા સ્થળે આવેલું છે? તો ઓપ્શન તમને આપેલા છે. આ સાઉથ ચાઇના સીમાં આવેલું છે. ક્યાં આવેલું છે? સાઉથ ચાઇના સી ની અંદર આવેલું છે. ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખીશું. ઓપ્શન એ આપણો આન્સર થશે. ટ્રાઇટન દ્વીપ ચર્ચામાં છે, સાઉથ ચાઇના સીમાં આવેલું છે. ચર્ચાનું કારણ શું છે? તો કે સેટેલાઇટ પરથી મળેલી ઇમેજ પ્રમાણે ચીન છે અહીંયા હવાઈ માર્ગનું નિર્માણ કરી રહ્યું છે. આ સેટેલાઇટ ઇમેજ છે, ચીન છે ત્યાં હવાઈ માર્ગ બનાવી રહ્યું છે. ઓકે, તો શું કામ ચીન આવું ના કરી શકે? તો કે ટ્રાઇટન દ્વીપ છે 3 દેશો વચ્ચે વિવાદિત વિસ્તાર છે, જેમ કે તાઇવાન, વિયેતનામ અને ચીન. આ 3 દેશો વચ્ચેનો વિવાદિત વિસ્તાર છે ટ્રાઇટન દ્વીપ. ત્યાં અત્યારે ચીન છે, બરાબર, આવી ઘૂસણખોરી કરી રહ્યું છે. ચીને બીજું પેસિફિક મહાસાગરમાં આવેલું જે સોલોમન આઇલેન્ડ છે ત્યાં પણ પોતાનું સૈન્ય તૈનાત કર્યું છે ગેરકાયદેસર રીતે. ચીને તાજેતરમાં જ મ્યાનમારનું જે કોકો આઇલેન્ડ છે ત્યાં મિલિટરી બેઝ બનાવવાનું પણ શરૂ કર્યું છે, એ પણ ગેરકાયદેસર છે. તો ઘણા બધા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં ચીન છે હંમેશા આગળ હોય છે, ક્લિયર, અને ઘૂસણખોરી કરવામાં પણ આગળ હોય છે. ચલો, ત્યાર પછી નેક્સ્ટ વાત કરીએ, પાવર ફાઇનાન્સ કોર્પોરેશન લિમિટેડ એના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ કોણ બન્યા છે? સૌ પ્રથમ મહિલા અધ્યક્ષ છે CSIR માં પણ અત્યારે સૌથી પહેલા મહિલા અધ્યક્ષ છે કોણ છે? નલ્લાથામ્બી કલાઈ સેલ્વી. ઓકે, તો નલ્લાથામ્બી કલાઈ સેલ્વી CSIR ના સૌથી પહેલા મહિલા ડાયરેક્ટર છે. ક્લિયર? એને યાદ રાખીશું. અને અહીંયા પાવર ફાઇનાન્સ કોર્પોરેશન
લિમિટેડ છે એના પણ સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બન્યા છે અને મેનેજિંગ ડાયરેક્ટર બન્યા છે, સીએમડી કહેવાય એને. અધ્યક્ષ અને મેનેજિંગ ડાયરેક્ટર બે એક હોય ત્યારે એને કહેવાય સીએમડી. તો એ કોણ બન્યું છે? એ બન્યા છે પરમિંદર ચોપડા. ઓપ્શન એ આપણો આન્સર થશે. ઇમેજમાં જોઉં છું, આ છે પરમિંદર ચોપડા. ક્લિયર? તો એ પાવર ફાઇનાન્સ કોર્પોરેશન લિમિટેડ છે એના નવા અધ્યક્ષ બનેલા છે. પાવર ફાઇનાન્સ કોર્પોરેશન લિમિટેડ છે એક પ્રકારની મહારત્ન કંપની છે. ઓકે, અને ભારતની અંદર મહારત્ન કંપનીની સંખ્યા કેટલી? 13. પેલા 12 હતી, 13મી હમણાં જ બની. ઓકે, 13મી કઈ બની? તો કે ઓઇલ ઇન્ડિયા લિમિટેડ, OIL. અને 14મી નવરત્ન કંપની પણ હમણાં જ બની છે. 14મી નવરત્ન કંપની કઈ બની છે? એ બની છે ONGC વિદેશ લિમિટેડ. ઓએનજીસી પહેલેથી જ એક મહારત્ન કંપની છે. અહીંયા ઓએનજીસી વિદેશ લિમિટેડ છે, બરાબર, એ એક નવી કંપની છે કે જે નવરત્ન કંપની બની છે. ક્લિયર? આ ધ્યાન રાખજો. એટલે ખાલી ઓએનજીસી આપેલું હોય, બરાબર, તો એ નવરત્ન કંપની નથી, એ મહારત્ન કંપની છે. ઓકે, એ યાદ રાખજો. અને ઓએનજીસી વિદેશ લિમિટેડ કીધું હોય તો એ નવરત્ન કંપની છે, હમણાં જ બની છે, 14મી નવરત્ન કંપની છે, ધ્યાન રાખજો. ત્યાર પછી વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ થોડાક આજના વિડીયોની અંદર. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ નહેરુ મેમોરિયલ અને સંગ્રહાલય છે, નહેરુ મેમોરિયલ સંગ્રહાલય, અહીંયા અને નહેરુ મેમોરિયલ સંગ્રહાલય અને પુસ્તકાલય, આનું નામ બદલવામાં આવ્યું છે અને આનું નામ બદલીને પ્રધાનમંત્રી સંગ્રહાલય અને પુસ્તકાલય કરવામાં આવેલું છે. આ કયા સ્થળે આવેલું છે? તો આ નવી દિલ્હીમાં આવેલું છે. ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ ટીટાકાકા સરોવર છે એનું જળસ્તર ઘટવાને લીધે ચર્ચાનો વિષય બનેલું હતું. તો ટીટાકાકા સરોવર છે, ઓકે, એ ક્યાં આવેલું છે? આ નોર્થ અમેરિકા ખંડમાં આવેલું છે. હાલમાં જ પેરુમાંથી ટેકીમેનોઇડ્સ હરિસોન ફોર્ડી નામની એક નવી પ્રજાતિ મળી આવી છે. શેની પ્રજાતિ છે? તો કે સાપની પ્રજાતિ છે. હાલમાં જ નેશનલ રેડફેડ એરિયા ઓથોરિટી એના નવા સીઓ કોણ બન્યું છે? નવા સીઓ બન્યા છે ત્યારે ફૈઝ અહેમદ કિદવાઈ, એ નવા સીઓ બન્યા છે. હાલમાં જ ભારતને કયા દેશ વચ્ચે મ્યુચ્યુઅલ રિકોગ્નિશન એગ્રીમેન્ટ ઉપર હસ્તાક્ષર કરવામાં આવે છે? તો ભારત અને ઓસ્ટ્રેલિયાએ આના ઉપર હસ્તાક્ષર કર્યા છે. આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. તો 3 દિવસ માટે આપણી ઓફર ચાલે છે. જેમને પણ ઈચ્છા છે, બરાબર, વહેલી તકે જોડાઈ શકે. આજે 28 ઓગસ્ટ થઈ છે. 29, 30 અને 31, બરાબર, આજનો આખો દિવસ છે અને કુલ 4 દિવસ છે. તમારી પાસે 50% જેટલું પણ તમને ડિસ્કાઉન્ટ, તમને જે પણ મજા આવે એ કોર્સ લેવાની ઈચ્છા હોય એ લ્યો, બરાબર. ડેઈલી કરંટ અફેર જીપીએસસી માટે બેસ્ટ રહેશે. મારા જીપીએસસીમાં કોઈ પણ ક્વેશ્ચન ના છૂટે એને હું પૂરેપૂરું ધ્યાન રાખીશ, બરાબર. આ મારા ઉપર છોડી દેવાનું, તમારે કરંટ અફેરની કોઈ પણ પ્રકારની ચિંતા નહીં કરવાની. આ હું ગેરંટી આપું છું કરંટ અફેરમાં. ક્લિયર? અને જૂના તમને કોર્સ લેશો કરંટ અફેર નાખો 6 મહિનાની વેલિડિટી વાળો તમે, એટલે એની અંદર તમને ટેસ્ટ મળશે. ક્લિયર? ડેઈલી ટેસ્ટ પણ આવે છે અને વીકલી ટેસ્ટ પણ હોય છે. ઓકે, તો વીકલી ટેસ્ટ અને ડેઈલી ટેસ્ટથી તમે તમારું નોલેજ ઇમ્પ્રૂવ કરી શકશો. ટેસ્ટનું સોલ્યુશન તમે ચેક કરવા જશો, સોલ્યુશન, એટલે તમને ત્યાં સોલ્યુશનના બટન ઉપર તમે ક્લિક કરશો ને એટલે તમને આખું જે પણ કાંઈ આપણા તમે એટેન્ડ કરેલા હશે, તો એમાં ખોટો પ્રશ્ન, એની સામે સાચો જવાબ અને એની સામે જે પ્રશ્ન છે એનું આખું ડિસ્ક્રિપ્શન તમને મળી જશે. માની લો કે અહીંયા કોઈ એમસીક્યુ છે તો પાછળથી ડિસ્ક્રિપ્શન આવે છે, એવું ડિસ્ક્રિપ્શન તમને ટેસ્ટની નીચે લખાઈને આવી જશે. એટલે તમારે એટ અ ટાઈમ જ્યારે ટેસ્ટમાં પ્રશ્ન ખોટો પડે છે તો એ ક્વેશ્ચનની આખી ડિટેલ રીડ કરવી હોય તો પણ તમે કરી શકશો. આ બધી ટેસ્ટની અંદર ફેસિલિટી છે. ક્લિયર? આ બધી વસ્તુ એમાં મળશે કરંટ અફેરના કોર્સમાં. બાકી જીએસઆરટીસી ના કોર્સ ચાલે છે, કંડક્ટર ડ્રાઈવરની ભરતીના અલગ અલગ સબ્જેક્ટથી લેવા હોય તો મેથ્સ રીઝનિંગ ના કોર્સ ચાલે છે, એ બધું અત્યારે રનિંગ છે. ક્લિયર? એ બધું લઈ શકો છો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.